का सहारा ढूंढता है तू किसका सहारा हरि ओम श्री कृष्ण परमात्मने नमः। पूज्य श्री विनोबा जीना गीता प्रवचनों अध्याय त्रिजो कर्मयोग। फल त्यागी अनंत फल मेळवे छे। बीजा अध्याय में आपने संपूर्ण जीवन शास्त्र जोयुं। ત્રીજામાં તે જ જીવનશાસ્ત્રનો વધારે ફોડ પાડ્યો છે। પહેલાં તત્વો જોયા, હવે તેની વિગત જોઈએ। પાછલા અધ્યાયમાં કર્મયોગ સંબંધમાં વિવેચન કર્યું હતું। કર્મયોગમાં ફળનો ત્યાગ મહત્વની વાત છે। હવે સવાલ એ છે કે કર્મયોગમાં ફળનો ત્યાગ કરવાનો ખરો, પણ પછી ફળ મળે છે કે નહીં? ત્રીજો અધ્યાય બતાવે છે કે કર્મના ફળનો ત્યાગ કરવાથી કર્મયોગી અનેક ગણું ફળ મેળવે છે। મને લક્ષ્મીની વાત યાદ આવે છે, તેનો સ્વયંવર રચાયો। બધા દેવો ને દાનવો તેને વરવાની આશાએ આવીને એકઠા મળ્યા। લક્ષ્મીએ પસંદગીની શરત જાહેર કરી નહોતી। સભાખંડમાં આવીને તેણે કહ્યું, જેને મારી ઈચ્છા નહીં હોય તેને હું વરમાળા પહેરાવવાની છું। પહેલાં તો બધા તેને મેળવવાની લાલચના માર્યા આવેલા, પછી લક્ષ્મી ઈચ્છા વગરનો વર શોધતી નીકળી પડી। શેષનાગ પર શાંત સૂતેલી ભગવાન વિષ્ણુની મૂર્તિ તેણે જોઈ। વિષ્ણુના ગળામાં વરમાળા પહેરાવી દીધી। હજી અત્યાર સુધી તે તેના ચરણ ચાંપતી જ બેઠી છે। ન માગે તેની રમા થાય દાસી, એ જ તો વાત ખરી ખૂબી છે। સામાન્ય માણસ પોતાના ફળની આજુબાજુ વાડ કરે છે, પોતાને મળે એવું અનંત ફળ એ રીતે ગુમાવી બેસે છે। સંસારી માણસ પાર વગરનું કર્મ કરી તેમાંથી નજીવું ફળ પામે છે, અને કર્મયોગી થોડું સરખું કરીને અનંત ગણું મેળવે છે। આ ફેર માત્ર ભાવનાને લીધે છે। ટોલ્સ્ટોયે એક ઠેકાણે લખ્યું કે લોકો ઈસુ ખ્રિસ્તના ત્યાગની સ્તુતિ કરે છે, પણ આ બિચારા સંસારી જીવો રોજ કેટલું લોહી સૂકવે છે અને કેટલી માથા ફોડ કરીને મહેનત મજૂરી કરે છે। ખાસો બે ગધેડાનો પાર પીઠ પર લઈ હાંફળા ફાંફળા ફરનારા સંસારી જીવોને ઈશુના કરતાં કેટલા વધારે કષ્ટ વેઠવા પડે છે, અને તેના કરતાં તેમના કેટલાય વધારે હાલ હવાલ થાય છે। ઈશ્વરને માટે એ લોકો એનાથી અડધા ભાગની મહેનત કરે અને અડધા જ ભાગના હાલ હવાલ વેઠે તો ઈશુના કરતાંએ મોટા બન્યા વગર ન રહે। સંસારી માણસની તપસ્યા મોટી હોય છે, પણ તે ક્ષુદ્ર ફળને સારું હોય છે। જેવી વાસના તેવું ફળ। આપણી ચીજની આપણે કરીએ તેનાથી વધારે કિંમત જગતમાં થતી નથી। સુદામા ભગવાનની પાસે તાંદુળ લઈને ગયા। એ મુઠ્ઠીભર તાંદુળના પૌવાની કિંમત પૂરી એક પાઈ પણ નહીં હોય, પણ સુદામાને મન તે અણમોલ હતા। તે પૌવામાં ભક્તિભાવ હતો, તે અભિમંત્રિત હતા, તે પૌવાના કણે કણમાં ભાવના ભરેલી હતી। ચીજ ગમે તેટલી નાની કે નજીવી હોય, છતાં મંત્રથી તેની કિંમત
તેમજ તેનું સામર્થ્ય વધી જાય છે. ચલણની નોટનું વજન કેટલું હોય છે? સળગાવીએ તો એક ટીપું પાણીએ ગરમ ન થાય, પણ એ નોટ પર છાપ હોય છે અને એ છાપથી તેની કિંમત થાય છે. કર્મયોગમાં આ જ વાત મુખ્ય છે. કર્મયોગની આ જ તો મુખ્ય ખૂબી છે. કર્મનું ચલણની નોટના જેવું છે. કર્મના કાગળિયાની કે પટાકડાની કિંમત નથી, ભાવનાની અને છાપની કિંમત થાય છે. આ એક રીતે હું મૂર્તિ પૂજાનો મર્મ સમજાવું છું. મૂર્તિ પૂજાની મૂળ કલ્પનામાં પાર વગરનું સૌંદર્ય છે, પણ આ મૂર્તિને કોણ ભાંગી શકશે? મૂર્તિ પહેલાં એક પથ્થરનો ટુકડો નહોતી કે? મેં તેમાં પ્રાણ મારો રેડ્યો, મારી ભાવના રેડી, એ ભાવનાને ભાંગીને શું તેના ટુકડા થાય ખરા કે? ટુકડા તો પથ્થરના થાય, ભાવનાના ન થાય. મૂર્તિમાંથી હું મારી ભાવના પાછી ખેંચી લઉં એટલે ત્યાં પથ્થરો બાકી રહી જશે અને પછી તેના ટુકડે ટુકડા થઈ જશે. કર્મ પથ્થર પટાકડું કાગળનો કકડો છે. માએ પત્તા પર વાંકી ચૂંકી 4 લીટી લખી મોકલી હોય અને બીજા કોઈકે 50 પાના ભરીને ઘણું સટર પટર લખીને મોટું પરબીડિયું મોકલ્યું હોય તો તે બેમાંથી વધારે વજન શાનું હોય? માની એ 4 લીટીમાં જે ભાવ છે તે અમોલ છે, પવિત્ર છે. પેલા બીજા પસ્તી જેવા કાગળમાં એના જેટલી લાયકાત ક્યાંથી? કર્મમાં ભિનાશ જોઈએ, ભાવના જોઈએ. આપણે મજૂરે કરેલા કામની કિંમત ઠરાવી તેને કહીએ છીએ કે આ તારા મજૂરીના પૈસા થયા, તે લઈ જા. પણ દક્ષિણા એમ નથી આપતા. દક્ષિણાનું નાણું પલાળીને આપવું પડે. દક્ષિણા કેટલી આપી એવો સવાલ હોતો જ નથી. દક્ષિણામાં ભાવનાની વિનાશ છે કે નહીં એ વાતનું મહત્વ છે. મનુસ્મૃતિમાં મોટી ગમ્મત બતાવી છે. 12 વર્ષ ગુરુને ઘેર રહી શિષ્ય જાનવરમાંથી માણસ બન્યો છે. હવે તેણે ગુરુને આપવું શું? પહેલાના વખતમાં ભણાવવાને માટે આગળથી ફી લેવાતી નહોતી. 12 વર્ષ ભણી રહ્યા પછી જે આપવા જેવું લાગે તે આપવાનો રિવાજ હતો. મનુ કહે છે, ગુરુને એકાદ ફૂલ, એકાદ પંખો, એકાદ પાવડીની જોડ, એકાદ પાણીનો ભરેલ કળશ આપજે. આ કંઈ મજાક નથી. જે કંઈ આપવાનું હોય તે શ્રદ્ધાની નિશાની રૂપે આપવાનું છે. ફૂલમાં વજન નથી, પણ તેમાં રહેલી ભક્તિનું આખા બ્રહ્માંડ જેટલું વજન છે. રુકમણીએ એક તુલસી દળથી ગિરધરને તોડ્યા હતા. સત્યભામાના ખાંડી વજનના દરદાગીનાથી એ કામ ન થયું, પણ ભાવભક્તિથી ભરેલું એક તુલસી પત્ર રુકમણી માતાએ પલ્લામાં મૂકતા વેત કામ પાર પડ્યું. એ તુલસી પત્ર અભિમંત્રિત હતું. એ તુલસીના છોડનું સાદું પાંદડું રહ્યું નહોતું. કર્મયોગીના કર્મનું પણ બસ આવું જ છે. ધારો કે 2 જણ ગંગામાં સ્નાન કરવાને જાય છે. એમાંનો એક કહે છે, અરે આ ગંગા ગંગા કરો છો, પણ તે છે શું? 2 ભાગ હાઇડ્રોજન ને 1 ભાગ ઓક્સિજન. એ પ્રમાણમાં 2 વાયુ એકઠા કરો કે થઈ ગઈ ગંગા. બીજો કહે છે, ભગવાન વિષ્ણુના ચરણકમળમાંથી એ નીકળી શંકરની જટામાં અટવાઈ પડી. હજારો બ્રહ્મર્ષિ અને હજારો રાજર્ષિઓએ એને કાંઠે તપ કર્યા,
અને પાર વગરના પુણ્યના કામ એને કાંઠે થયા, આવી આ પવિત્ર ગંગામાં છે. આવી ભાવનાથી ભીંજાઈને તે સ્નાન કરે છે. પેલો ઓક્સિજન અને હાઇડ્રોજન વાળો પણ સ્નાન કરે છે. દેહ શુદ્ધિનું ફળ બંનેને મળ્યા વગર ન રહ્યું, પણ પેલા ભક્તને દેહ શુદ્ધિની સાથે સાથે ચિત્ત શુદ્ધિનું પણ ફળ મળ્યું. ગંગામાં બળદને પણ દેહ શુદ્ધિ ક્યાં નથી મળતી? શરીરનો મેલ ધોવાશે, પણ મનનો મેલ ક્યાંથી ધોવાશે? એકને દેહ શુદ્ધિનું નજીવું ફળ મળ્યું, બીજાને તે ઉપરાંત ચિત્ત શુદ્ધિનું અમોલ ફળ પણ મળી ગયું. નાહ્યા પછી સૂર્યને નમસ્કાર કરનારને વ્યાયામનું ફળ મળ્યા વગર નહીં રહે, પણ સૂર્ય નમસ્કાર કરનારો શરીરના આરોગ્યને માટે નહીં, પણ ઉપાસનાના હેતુથી નમસ્કાર કરે છે. એટલે એનાથી શરીરને તંદુરસ્તી તો મળે જ છે, પણ સાથે તેની બુદ્ધિની પ્રભા પણ પાંગરે છે. શરીરની તંદુરસ્તીની સાથે એને સૂર્ય પાસેથી સ્ફૂર્તિ ને પ્રતિભા પણ પ્રાપ્ત થશે. કર્મ એકનું એક હોવા છતાં ભાવનાના ભેદને લીધે ફેર પડે છે. પરમાર્થી માણસનું કર્મ આત્મવિકાસ કરનારું નીવડે છે, સંસારી જીવનું કર્મ આત્માને બાંધનારું નીવડે છે. કર્મયોગી ખેડૂત સ્વધર્મ સમજીને ખેતી કરશે, તેથી તેને પેટને માટે અનાજ મળશે, પણ ખાલી પેટ ભરવાને માટે તે ખેતીનું કર્મ નથી કરતો. ખેતી કરી શકાય તે માટે ખાવાની વાતને તે એક સાધન ગણશે. સ્વધર્મ તેનું સાધ્ય ને ખોરાક ખાવો એ તેનું સાધન છે, પણ બીજા ખેડૂતની બાબતમાં પેટ ભરવાને અનાજ મળે એ સાધ્ય અને ખેતીનો સ્વધર્મ સાધન બને છે. આમ બંનેની બાબતમાં વાત ઉલટા સુલટી થઈ જાય છે. બીજા અધ્યાયમાં સ્થિત પ્રજ્ઞના લક્ષણોમાં આ વાત મજાની રીતે કહી છે. બીજા લોકો જાગે છે ત્યારે કર્મયોગી ઊંઘે છે, બીજા જ્યારે ઊંઘે છે ત્યારે કર્મયોગી જાગતો રહે છે. આપણે પેટને સારું કંઈ મળશે કે નહીં એ વાતની ફિકરમાં જાગતા રહીશું. કર્મયોગી કર્મ વગરની એક ક્ષણ પણ ફોગટની તો ગઈ નથી ને એ વાતની ફિકરથી જાગતો રહેશે. આ ફિકર એને જાગતો રાખે છે. બીજો ઈલાજ નથી માટે તે ખાય છે. જીવવા માટે ખાવું તો પડશે માટે તે ખાય છે. સંસારી જીવને જમતી વખતે આનંદ થાય છે, યોગી પુરુષને જમતા કષ્ટ થાય છે. એથી તે સ્વાદ કરતો કરતો નહીં ખાય, સંયમ રાખશે. એકની રાત તે બીજાનો દિવસ હોય છે અને એકનો દિવસ તે બીજાની રાત હોય છે. એટલે એકનો જે આનંદ તે બીજાનું દુઃખ અને એકનું દુઃખ તે બીજાનો આનંદ હોય છે, એવો આનો અર્થ છે. સંસારી અને કર્મયોગી બંનેના કર્મ તેના તેજ હોય છે, પણ કર્મયોગી ફળ પરની આસક્તિ છોડી દઈ માત્ર કર્મમાં મશગુલ રહે છે, એ વાત મુખ્ય છે. યોગી સંસારી માણસની માફક જ ખાશે ઊંઘશે, પણ તે બાબતોમાં તેની ભાવના જુદી હશે. આટલા ખાતર હજી આગળ આખા 16 અધ્યાય આવતા હોવા છતાં પહેલેથી સ્થિતપ્રજ્ઞની સંયમ મૂર્તિ ઊભી કરી રાખવામાં આવી છે. સંસારી પુરુષ અને કર્મયોગી બંનેના કર્મમાં રહેલું સરખાપણું અને તેમની વચ્ચે રહેલો ફેર તરત જ ચોખ્ખો દેખાઈ આવે છે. ધારો કે કર્મયોગી ગોરક્ષાનું કામ કરે છે. એ કામ તે કઈ દૃષ્ટિથી કરશે? ગાયની સેવા કરવાથી સમાજને જોઈએ તેટલું દૂધ પૂરું પાડી શકાશે.
ગાયને બહાને કેમ ન હોય પણ માણસની નીચેની આખી એ પશુ સૃષ્ટિ સાથેનો પ્રેમનો સંબંધ કેળવી શકાશે એવી ભાવનાથી તે ગૌરક્ષાનું કામ કરશે. એમાંથી પગાર મેળવવાના આશયથી નહીં કરે. કર્મયોગી ગોસેવકને પણ પગાર તો મળતો હશે, પણ આનંદ આ દિવ્ય ભાવનાનો છે. કર્મયોગીનું કર્મ તેને આખા એ વિશ્વની સાથે સમરસ કરે છે. તુલસીના છોડને પાણી પાયા વગર જમવું નહીં એ નિયમમાં વનસ્પતિ સૃષ્ટિ સાથે જોડાયેલા પ્રેમનો સંબંધ છે. તુલસીને ભૂખ્યા રાખી હું પહેલો કેમ જમી લઉં? ગાય સાથે એકરૂપતા, વૃક્ષ વનસ્પતિ સાથે એકરૂપતા, અને એમ કરતાં કરતાં આખા વિશ્વ સાથે એકરૂપતાનો અનુભવ લેવાનો છે. મહાભારતની લડાઈમાં સાંજ પડતા વેત બધા લડનારા સંધ્યા વગેરે કર્મ આટોપવાને જતા રહેતા, પણ ભગવાન શ્રી કૃષ્ણ રથના ઘોડા છોડી તેમને પાણી પાવાને લઈ જતા, તેમને ખરેરો કરતા, તેમના શરીરમાંના કાંટા વીણી કાઢતા. આ સેવામાં ભગવાનને એવો તો આનંદ આવતો, કવિ એ વર્ણન કરતા થાકતા નથી. પોતાના પિતાંબરમાં ચંદી લઈ જઈ ઘોડાને આપનારા એ પાર્થ સારથીની મૂર્તિ નજર સામે લઈ આવો અને કર્મયોગમાં રહેલા આનંદનો ખ્યાલ હરી લો. હરે કે હરેક કર્મ, જાણે કે એક એકથી ચડિયાતું આધ્યાત્મિક કર્મ છે. નિષ્કામ કર્મયોગમાં અદ્ભુત સામર્થ્ય છે. તે કર્મ વડે વ્યક્તિનું તેમજ સમાજનું પરમ કલ્યાણ થાય છે. સ્વધર્મ આચરનારા કર્મયોગીની શરીર યાત્રા ચાલ્યા વગર રહેતી નથી, પણ હંમેશા ઉદ્યોગમાં મંડ્યો રહેતો હોવાથી તેનું શરીર નિરોગી તેમજ ચોખ્ખું પણ રહે છે. વળી પોતાના એ કર્મને પરિણામે જે સમાજમાં તે રહે છે તે સમાજનું ભરણ પોષણ પણ બરાબર થાય છે. કર્મયોગી ખેડૂત વધારે પૈસાની આવક થાય તેટલા ખાતર અફીણ અને તમાકુની ખેતી નહીં કરે. પોતાની ખેતીના કર્મનો સંબંધ સમાજના કલ્યાણની સાથે છે એવી તેની ભાવના હોય છે. સ્વધર્મરૂપ કર્મ સમાજના કલ્યાણનું હશે. મારું વેપારનું કર્મ જનતાના હિતને માટે છે એવું સમજનારો વેપારી પરદેશી કાપડ નહીં વેચે. તેનો વેપાર સમાજને ઉપકારક હશે. પોતાની જાત વિસરી જઈ પોતાની આસપાસના સમાજ સાથે સમરસ થનારા આવા કર્મયોગી જે સમાજમાં નિપજે છે તે સમાજમાં સુવ્યવસ્થા, સંસ્કૃતિ તેમજ મનની શાંતિ પ્રવર્તે છે. કર્મયોગીના કર્મને લીધે તેની શરીર યાત્રા ચાલે છે, સાથે દેહ તેમજ બુદ્ધિ સતેજ રહે છે અને સમાજનું પણ કલ્યાણ થાય છે. આ બંને ફળ ઉપરાંત ચિત્ત શુદ્ધિનું મોટું ફળ તેને મળે છે. કર્મથી શુદ્ધિ એમ કહ્યું છે. કર્મ ચિત્ત શુદ્ધિનું સાધન છે, પણ બધા લોકો કરે છે તે એ કર્મ નથી. કર્મયોગી ભાવનાના મંત્રથી મંત્રેલું કર્મ કરે છે, તેનાથી ચિત્ત શુદ્ધિનું ફળ મળે છે. મહાભારતમાં તુલાધાર વૈશ્યની કથા છે. જાજલી નામનો એક બ્રાહ્મણ તુલાધાર પાસે જ્ઞાન લેવાને જાય છે. તુલાધાર તેને કહે છે, ભાઈ આ ત્રાજવાની દાંડી સીધી રાખવી પડે છે. એ બહારનું કર્મ કરતાં કરતાં તુલાધારનું મન પણ સરળ સીધું બન્યું. નાનું છોકરું દુકાને આવે કે મોટું માણસ આવે, પણ દાંડીનું રૂપ તેનું તે નહીં નીચી નહીં ઊંચી,
ઉદ્યોગની મન પર અસર થાય છે. કર્મયોગીનું કર્મ એક જાતનો જપ જ હોય છે. તેમાંથી તેની ચિત્તશુદ્ધિ થાય છે અને પછી નિર્મળ ચિત્તમાં જ્ઞાનનું પ્રતિબિંબ ઉઠે છે. પોતપોતાના જે તે કર્મમાંથી કર્મયોગી છેવટે જ્ઞાન મેળવે છે. ત્રાજવાની દાંડીમાંથી તુલાધારને સમવૃત્તિ જડી, સેનો હજામત કરતો, બીજા લોકોના માથામાંનો મેલ ઉતારતા ઉતારતા સેનાને જ્ઞાન થયું, બીજાના માથા પરનો મેલ હું કાઢું છું પણ મારા માથામાંનો, મારી બુદ્ધિમાંનો મેલ મેં કાઢ્યો છે ખરો? એવી આધ્યાત્મિક ભાષા તેના મનમાં તે કર્મ કરતા કરતા સ્ફૂરવા લાગી. ખેતરમાં વધી પડેલું નિંદણ કાટતા કાટતા હૃદયમાં પેદા થનારું વાસના તેમજ વિકારનું નિંદણ કાઢવાની કર્મયોગીને બુદ્ધિ ઉગે છે. માટી ગુંદી ગુંદીને ગાર બનાવી સમાજને પાકા માટના પૂરા પાડનારો ગોરો કુંભાર પોતાના જીવનનું પણ પાકું વાસણ કરવું જોઈએ એવી મનમાં ગાંઠ વાળે છે. હાથમાં ટીપણી રાખી માટલા કાચા કે પાકા એવી સંતોની પરીક્ષા કરનારો તે પરીક્ષક બને છે. જે તે કર્મયોગીને પોતાના જે તે ધંધાની ભાષામાં ભવ્ય જ્ઞાન મળ્યું છે એ કર્મો તેમની અધ્યાત્મની નિશાળો છે. તેમના એ કર્મો ઉપાસનામય સેવાવાળા હતા. કર્મયોગી કર્મમાં જ આનંદ માનનારો હોવાથી હંમેશ કર્મ કરતો રહે છે, એથી સમાજમાં દંભ ફેલાતો નથી. કર્મયોગી સ્વયં તૃપ્ત એટલે કે પોતાની જાતથી જ સંતોષ મેળવનારો હોવા છતાં કર્મ કર્યા વગર રહેતો નથી. તુકારામ કહે છે, ભજન કરવાથી ઈશ્વર મળ્યો માટે શું મારે ભજન છોડી દેવું? ભજન તો હવે મારો સહજ ધર્મ થઈ ગયો છે. સમાજમાંથી દંભ નાબૂદ કરવાની વાત બહુ મોટી છે. દંભથી સમાજ ડૂબી જાય છે. જ્ઞાની કંઈ પણ કર્મ કર્યા વગર બેસી રહે તો તેનું જોઈને બીજા પણ તેવું કરવા માંડે. જ્ઞાની નિત્ય તૃપ્ત હોવાથી અંતરમાં સુખથી ને આનંદથી મસ્ત રહી કંઈ પણ કર્યા વગર શાંત રહી શકશે, પણ બીજો મનમાં રડતો રહીને કર્મશૂન્ય બનશે. એક અંતસ્તૃપ્ત હોઈને શાંત છે, બીજો મનમાં બળતો અકળાતો હોવા છતાં શાંત છે, એની આ દશા ભયાનક છે. એથી દંભ જોરાવર થાય છે. એથી બધા સંતો સાધનાને શિખરે પહોંચ્યા પછી પણ સાધનાને ચીવટથી વળગી રહ્યા અને મરણ સુધી સ્વકર્મ આચરતા રહ્યા. માં દીકરીની ઢીંગલા ઢીંગલીની રમતમાં રસ લે છે, એ રમત છે એવું જાણતી હોવા છતાં દીકરીની રમતમાં ભળીને તે મીઠાશ પેદા કરે છે. માં રમતમાં ભાગ ન લે તો દીકરીને તેમાં મજા નહીં પડે. કર્મયોગી તૃપ્ત થઈ કર્મ છોડી દે તો બીજા અતૃપ્ત રહ્યા હોવા છતાં કર્મ છોડીને બેસી જશે અને છતાં મનમાં ભૂખ્યા રહી આનંદ વગરના થઈ જશે. તેથી કર્મયોગી સામાન્ય માણસની માફક કર્મ કરવાનું ચાલુ રાખે છે. હું કંઈક ખાસ છું એવું તે પોતાની બાબતમાં માનતો નથી. બીજાના કરતાં બહારથી તે હજાર ગણી વધારે મહેનત કરે છે. અમુક એક કર્મ પારમાર્થિક છે એવી તેના પર છાપ મારેલી હોતી નથી. કર્મની જાહેરાત કરવાની પણ હોતી નથી. તું સારામાં સારો બ્રહ્મચારી હોય તો બીજા લોકોના કરતાં તારા કર્મમાં 100 ગણો ઉત્સાહ જણાવા દે. ઓછું ખાવાનું મળે તો એ 3 ગણું કામ તારે હાથે થવા દે. તારે હાથે સમાજની વધારે સેવા થવા દે. તારું બ્રહ્મચર્ય તારા આચરણમાં પ્રગટ થવા દે.
ચંદનની સુવાસ આપ મેળે બહાર ફેલાવવા દે દોસ્ત. ટૂંકમાં, કર્મયોગી ફળની ઈચ્છા છોડવા છતાં આવા પાર વગરના ફળો મેળવશે, તેની શરીર યાત્રા ચાલશે, શરીરને બુદ્ધિ બંને સતેજ રહેશે, જેમાં રહી તે પોતાનો વ્યવહાર ચલાવે છે તે સમાજ સુખી થશે, તેનું ચિત્ત શુદ્ધ થવાથી તે જ્ઞાન મેળવશે અને સમાજમાંથી દંભ નાબૂદ થઈ જીવનનો પવિત્ર આદર્શ ખુલ્લો થશે. કર્મયોગનો આવો મોટો અનુભવ સિદ્ધ મહિમા છે. કર્મયોગી પોતાનું કર્મ બીજાઓના કરતાં વધારે સારી રીતે કરશે. તેને સારું કર્મ ઉપાસના છે, કર્મ પૂજા છે. મેં દેવની પૂજા કરી, તે પૂજાનું નૈવેદ્ય મેં પ્રસાદ તરીકે લીધો, પણ એ નૈવેદ્ય તે પૂજાનું ફળ છે કે? નૈવેદ્ય પર નજર રાખી પૂજા કરનારને પ્રસાદનો ટુકડો તો તાબડતોબ મળશે, એમાં કોઈ શક નથી. પણ કર્મયોગી પોતાના પૂજા કર્મ વડે પરમેશ્વર દર્શનનું ફળ મેળવવા માગે છે. ખાવાને મળનારા નૈવેદ્ય જેટલી નજીવી કિંમત તે પોતાના કર્મની કરતો નથી. પોતાના કર્મની કિંમત ઓછી આંકવા તે તૈયાર જ નથી. સ્થૂળ માપથી તે પોતાના કર્મને માપતો નથી. જેની દૃષ્ટિ સ્થૂળ, તેને સ્થૂળ ફળ મળશે. ખેતીવાડીની એક કહેવત છે, ઊંડું ઓર પણ ભીનામાં ઓર. એકલું ઊંડું ઓરવાથી કામ નહીં થાય, નીચે જમીનમાં ભેજ પણ જોઈએ. ઊંડી ખેડ ને જમીનમાં ભેજ બંને હશે તો અનાજના કણસલા કાંડા જેવા મજબૂત થશે. કર્મ ઊંડું એટલે કે સારામાં સારું કરવું જોઈએ. વધારામાં તેમાં ઈશ્વર ભક્તિની, ઈશ્વર અર્પણતાની ભાવનાની વિનાશ પણ જોઈશે. જે કર્યું તે સઘળું ઈશ્વરાર્પણ. કર્મયોગી ઊંડાણથી કર્મ કરી તે ઈશ્વરને અર્પણ કરે છે. આવા આ કર્મયોગના દિવ્ય વ્રતમાંથી બે કારણે માણસ ચડી જાય છે. ઇન્દ્રિયોનો ખાસ સ્વભાવ આપણે ધ્યાનમાં રાખવો જોઈએ. અમુક જોઈએ ને અમુક નહીં એવા દ્વંદ્વમાં ઇન્દ્રિયો ઘેરાયેલી હોય છે. જે જોઈએ તેના પર રાગ એટલે કે પ્રીતિ, અને જે ન જોઈએ તેના પર દ્વેષ પેદા થાય છે. આવા રાગ દ્વેષ અને કામ ક્રોધ માણસને ફાડી ખાય છે. કર્મયોગ કેટલો સુંદર, કેટલો રમણીય અને કેવો અનંત ફળ આપનારો છે, પણ કામ ક્રોધ આ લે ને પેલું ફેંકી દે એવી લપ વળગાડીને કાયમ આપણી પાછળ પડ્યો છે. એમની સંગત છોડો એવી જોખમની ચેતવણી આપતી સૂચના આ અધ્યાયને છેડે ભગવાન આપે છે. સ્થિતપ્રજ્ઞ જેવો સંયમની મૂર્તિ છે તેવા જ કર્મયોગી પુરુષે થવું જોઈએ. પ્રવચન આપ્યા તારીખ 6 માર્ચ 1932. ઓમ શ્રી પરમાત્મને નમઃ. 3જો અધ્યાય સંપૂર્ણ. જય જગત. ઢૂંઢતા હૈ તો કિસકા સહારા.